Hello, I don't love my watches on my wrist and I don't love clocks in my room. મને ઘડિયાળ ગમતી નથી, કાંડા ઉપર કે દિવાલ ઉપર. કારણ કે મને ભૂલો કરવાની ટેવ છે. કારણ કે મને નિષ્ફળ જવાની ટેવ છે. I know my way is full of mistakes and failures. મારો રસ્તો ભૂલો અને નિષ્ફળતાઓનો છે. એ મને ખબર છે. હું ભૂલો વારંવાર કર્યા કરીશ. હું ભૂલો નહીં કરવાની ભૂલ નથી કરતો. મને નિષ્ફળતા મારા જાનથી વધુ વાલી છે, કેમ કે મને મારી આવડત વિશે ખ્યાલ છે કે હું વારંવાર ભૂલો કરું છું, એટલે નિષ્ફળ જવાનો મને હક છે. અને જ્યારે તમે નિષ્ફળ જાઓ ને, ભૂલો કરો ને, ત્યારે તમારે પુષ્કળ મહેનત કરવાની છે. આંખ બંધ કરીને તમારે લાગી પડવાનું છે ભૂલ સુધારવા, નિષ્ફળતાને હરાવવા માટે. ત્યારે પરસેવાથી તમારે નાહવાનું છે. You require hard labor, you required smart labor, whatever, but you required to fight it out with your all failures. અને એ વખતે તમારી નજર તમારી નિષ્ફળતા અને તમારી ભૂલોનો નાશ કરવા ઉપર હશે, ઘડિયાળ ઉપર નહીં હોય. ત્યારે તમારે જોવાનું નથી કે એમાં તમને કેટલો સમય લાગ્યો. સમય તો લાગશે જ, બગાડ તમે જ કર્યો છે. હવે તમારે સમય જોયા વગર એને પાછળ સમય ખર્ચવાનો છે. સો યુ ડોન્ટ નીડ ક્લોક. કેટલા વાગ્યા, કેટલા કલાક ગયા, કેટલા દિવસ ગયા, એ તમારો વિષય નથી. તમે ક્યાંથી ખોવાયા, તમે ક્યાં ચૂક્યા, તમે કઈ કઈ ભૂલો કરી, એ શોધવી, એ તમારો સમય ત્યાં રોકવાનો છે. માટે ઘડિયાળની જરૂર નથી. ફોરગેટ. સમય નામનું પરિબળ ભૂલી જાઓ. સમય નામનું પરિબળ ભૂલી જાઓ અને સફળતા જોજો અચાનક જ તમારા આંધળા પ્રયત્નોથી સામે આવીને ઉભી રહેશે. આવું બન્યું છે કેટલા બધા લોકોના. એ વૈજ્ઞાનિકો હોય, એન્જિનિયરો હોય, જે લોકો જીનિયસ છે, એમાં આવું બન્યું છે. એ લોકો ભૂલી ગયા છે અને સમાજે એમના આ પાગલપણને ભૂલકણા તરીકે જાહેર કર્યું છે. તો એ લોકો બહુ ચિંતા નથી કરતા. ધેર મસ્ટ બી મેડનેસ. થોડુંક પાગલપણ જોઈએ. 24 કલાક કામ કરીને એ જ જગ્યા ઉપર બેહોશ થઈને સૂઈ જવાનું પાગલપણ જોઈએ. સોમવારની બનાવેલી ચા તમે મંગળવારે સવારે પીવો, ત્યાં સુધી તમને ખબર ના પડે. એ પાગલપણ જોઈએ. એ સમય ભૂલ્યા. એ સમય ભૂલવાની ટેવ નથી. તમે એટલે ભૂલ્યા કે તમારી નિષ્ફળતાઓ તમારી પર ચડી બેસી છે. એમાંથી તમારે બહાર નીકળવું છે. તમે દુનિયા ફાડીને પાછા સફળ થવા માંગો છો. માટે તમને સમય પણ રોકી શકતો નથી. ભૂલો તો તમે કરવાના જ છો. કેમ કે મેં તો એવું સાંભળ્યું છું એક જણા પાસે કે એને એવું કહ્યું, તું ભૂલો રોજ કરો. ભૂલો કરવો તમારો અધિકાર છે, ભૂલો કરો જ. પણ યાદ રાખો, દર વખતે નવી ભૂલ કરો. કેમ કે જૂની ભૂલ તમને કંઈક શીખવાડી ગઈ હશે. એટલે જેમ ભૂલ કરશો એમ તમે નવું શીખતા જશો.